નમસ્તે વાલા ભક્તજનો, આજે સામાન્ય કાંડનો ત્રીજો રવિવાર. આજના ત્રણેય વાંચનો આપણને ખૂબ જ અગત્યના સંદેશાઓ આપે છે. પહેલું, પ્રભુ બધાને બચાવવા માગે છે અને શાશ્વત જીવન આપવા માગે છે. બીજું, પસ્તાવો કરીને મુક્તિ પામવા માટેનો ઉપદેશ આપવા પ્રભુએ પૈગંબરો અને શિષ્યોની પસંદગી કરી. ત્રીજું, પ્રભુની મુક્તિ પામવા માટેની દરખાસ્તનો સ્વીકાર કે અસ્વીકાર લોકોના હાથની વાત છે. આજના શુભ સંદેશની શરૂઆત એક એવા વાક્યથી થાય છે કે જેના દ્વારા આપણે જાણી શકીએ કે પ્રભુને પોતાના લોકો પ્રત્યે લાગણી છે, તેથી તેમને બચાવવા માગે છે. પસ્તાવો કરો અને હૃદય પલટો કરો અને પ્રભુના રાજ્યના સભ્યો બનો. આજના શુભ સંદેશમાં આગળ જતા પ્રગટ થાય છે કે પ્રભુ કેવી રીતે પસ્તાવો કરીને મુક્તિનો સંદેશ આપવા પોતાના લોકોની પસંદગી કરે છે. માછીમારોને તેમને અનુસરવાનું આમંત્રણ આપવા માટેનો એક મુખ્ય ઉદ્દેશ હતો. પ્રભુ એવા લોકોની પસંદગી કરે છે જેઓ કાર્યરત છે, જેઓ મહેનતુ અને ઉદ્યમી છે, કે જેથી તેઓ પ્રભુનું કામ ખંતપૂર્વક કરી શકે. જે લોકો આળસુ અને અપ્રવૃત્ત છે તેવા લોકોની પસંદગી થતી નથી. આપણામાં જે આળસુ અને અપ્રવૃત્ત છે તેઓ પ્રભુના રાજ્યને લાયક નથી. પ્રભુ શિષ્યોની પસંદગી કરીને પ્રભુના રાજ્ય માટે લોકોને પકડવા એક જાળ પણ આપે છે. આ છે પ્રેમની જાળ. આ જાળ પ્રભુ ઈસુએ તેમના છેલ્લા ભોજનના સમયે તેમના શિષ્યોને આપીને કહ્યું હતું કે જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમે પણ પરસ્પર પ્રેમ રાખજો. આ પ્રેમની જાળ કદી તૂટશે નહીં, એ નાશ નહીં પામે, તે અસંખ્ય લોકોને સમાવી શકશે. પહેલા વાંચનમાં આપણને એક રસપ્રદ દલીલ જોવા મળે છે યોના અને પ્રભુની વચ્ચે. યોના પ્રતિરોધ કરે છે અને પ્રભુ અનુરોધ કરે છે. અંતમાં નિનવેના લોકોનો હૃદય પલટો થવાથી પ્રભુનો આ અનુરોધની જીત થાય છે. આ સાબિત કરી બતાવે છે કે પ્રભુએ પોતાના લોકોની પસંદગી એટલા માટે કરી કે યોના દ્વારા મુક્તિનો સંદેશો પહોંચાડી શકે, જેથી લોકો પસ્તાવો કરી ઈશ્વરની મુક્તિ પ્રાપ્ત કરે. બીજા વાંચનમાં સંત પાઉલ કહે છે કે પ્રભુ સર્વસંપન્ન છે, તેથી દરેક વ્યક્તિએ દુનિયાવી વસ્તુઓનો ત્યાગ કરવો અને પ્રભુને વળગી રહેવું જોઈએ. પ્રભુની મુક્તિનો સ્વીકાર કે અસ્વીકાર કરવો એ આપણા હાથની વાત છે. ઈશ્વરની મુક્તિના સંદેશવાહકો થવા માટે યોના અને ઈસુના પ્રથમ શિષ્યોએ સર્વસ્વનો ત્યાગ કર્યો હતો. આપણે પ્રભુ માટે કયો સ્વૈચ્છિક પરિત્યાગ કરવા તૈયાર છીએ? આપ સર્વ ઉપર પ્રભુની ખાસ આશીષ ઉતરો.